જૈનોના મહાપર્વ પર્યુષણના ખાસ દિવસોમાં લીલોતરી શાકભાજીના ઉપયોગ વગર વાનગીઓ બનાવવામાં આવે છે. છતાં પણ ખૂબ જ ઓછી સામગ્રી સાથે તમે અનેક ટેસ્ટી વાનગીઓ તૈયાર કરી શકો છો. તો આજે આપણે કિચન સિરીઝમાં પર્યુષણ સ્પેશિયલ મેથી પાપડનું શાક બનાવીશું. આ શાક એક તો ફટાફટ બની જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ ઉત્તમ છે, સાથે સિઝનને અનુરૂપ છે. તો ઘરમાં જ રહેલી ખૂબ જ ઓછી સામગ્રી સાથે આ શાક તમે તૈયાર કરી શકો છો. તો ચાલો આજે આપણે મેથી પાપડનું શાક બનાવીએ. આ શાક હું 3 વ્યક્તિઓને થાય એ રીતે બનાવી રહી છું. તો અહીં મેં 4 ચમચી જેટલી સૂકી મેથી લીધી છે. મેથીને પલાળ્યા વગર તમે ડાયરેક્ટ જ મેથી પાપડનું શાક બનાવી શકો છો. તો એના માટે મેં અહીં મેથીને 3 થી 4 વખત સ્વચ્છ પાણીએ ધોઈ લીધી છે. હવે આ મેથીને આપણે બાફવાની છે. તો મેથીથી 7 થી 8 ગણું પાણી ઉમેરીને આપણે કુકરમાં 7 થી 8 સીટી વગાડી લઈશું. અગાઉથી તમે હુંફાળા પાણીમાં અડધી કલાક મેથી પલાળીને રાખી હશે તો 3 થી 4 વિસલમાં જ મેથી બફાઈ જશે. તો અહીં મેં 7 થી 8 વિસલ વગાડ્યા પછી મેથી એકદમ સરસ રીતના બફાઈ ગઈ છે. દાણો હાથમાં લઈને જોઈએ તો મેથી એકદમ સારી રીતના દબાઈ જાય છે, મતલબ કે આ મેથી છે એ સારી રીતના બફાઈ ગઈ છે. હવે અહીં મેથીમાં રહેલું પાણી છે એ આપણે બહાર કાઢી લઈશું, જેથી વધારે કડવું ન લાગે. તો એક કાણાવાળા વાટકામાં મેથીને કાઢી લઈશું, જેથી બધું પાણી નીતરી જાય. હવે એક પેનમાં 4 ચમચી જેવું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં જીરુંનો વઘાર કરીશું. તો 5 ચમચી જેવું જીરું ઉમેરી 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું. હિંગ તો ખાસ ઉમેરવી. સાથે કલર સરસ આવે એના માટે 5 ચમચી જેવી હળદર ઉમેરીને તરત જ મેથીને ઉમેરી દેવાની છે. અહીં મેથીમાં પાણીનો ભાગ છે એટલે સાથે મસાલા પણ ઉમેરી દઈશું. તો 1 ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે 1 ચમચી જેવું ધાણા જીરું ઉમેરીશું. અહીં બાફવામાં મીઠું નહોતું નાખ્યું એટલે હવે મીઠું ઉમેરવાનું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું સારી રીતના મિક્સ કરી લઈશું. આ મેથીનું શાક તમને જરાય કડવું નહીં લાગે, કારણ કે આપણે કડવું પાણી કાઢી નાખ્યું. સાથે ગોળ ઉમેરવાનો છે એટલે નાનું બાળક હોય ને એ પણ ખાઈ શકે. તો ફ્રેન્ડ્સ, હવે બધા મસાલા સતળાઈ ગયા છે. તો સાથે 2 ગ્લાસ જેવું પાણી ઉમેરી દઈશું. હવે પાણી ઉકળે છે તો સાથે ગોળ પણ ઉમેરી દઈશું એટલે સરસ મિક્સ થઈ જાય. તો 2 ચમચી જેવો ગોળ ઉમેરી દઈશ. પછી તમે જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે ગોળ ઉમેરવાનો છે. સાથે થોડો આમચૂર પાવડર પણ ઉમેરીશું. તો અડધી ચમચી જેવો આમચૂર પાવડર ઉમેરી દીધો છે. હવે પાણી ઉકળી ગયું છે તો આપણે આમાં પાપડ ઉમેરી દઈશું. તો 3 થી 4 નંગ અડદના પાપડ લીધા છે. અડદના પાપડના કટકા કરી લીધા છે. હવે પાણીમાં ઉમેરી દેવાના છે. હવે ઘણા લોકો અડદના પાપડના બદલે મગના પાપડનો પણ ઉપયોગ કરતા હોય છે, અથવા પાપડ શેકીને પણ ઉમેરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે તમારી ચોઈસ મુજબ પાપડને ઉમેરી શકો છો. તો હવે પાપડ સરસ ચડી જાય એ માટે થોડું ઉકાળવાનું છે. અહીં શાક છે એ રસાવાળું નથી કરવાનું, પણ લચકા જેવું કરવાનું છે. તો પાપડ ઉમેર્યા પછી માત્ર 2 થી 3 મિનિટમાં પાપડ એકદમ સરસ રીતના ચડી જશે અને પાણી છે એ શોષાઈ જશે. તો હવે આપણે આ શાકને થોડું ઉકાળવાનું છે. રસાવાળા કરતાં થોડું લચકા જેવું હોય ને તો ખાવાની મજા આવે. તો શાકને અહીં 2 થી 3 મિનિટ સુધી ગરમ થવા દઈશું. તો 2 થી 3 મિનિટ પછી શાક અહીં તૈયાર થઈ ગયું છે. આ શાક રોટલી, ભાખરી, પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો પર્યુષણના દિવસોમાં ખૂબ જ ઓછી સામગ્રી સાથે તૈયાર થતું આ શાક તમે જરૂરથી બનાવજો. તો રેસીપી સારી લાગી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.